બ્યુ ફોર જીફા 2022 અને આપણી સાથે એક એવું વ્યક્તિત્વ કે જેમને સાંભળતા જેમનું લખાણ વાંચતા આપણે બધા જ મોટા થયા છે, તુષાર સર આપણી સાથે છે. સર, આ લખવાની ઇન્સ્પિરેશન ક્યારથી શરૂ થઈ છે? હવે તો પાછું વળીને જોઉં તો વર્ષોનો હિસાબ ના રહે, બહુ પહેલાં જ શરૂ કરી દીધું લખવાનું. અને સમૂહ માધ્યમો માટે હું રેડિયો સાથે જોડાયેલો રહ્યો એટલે ત્યાંને માટે લખતો. પછી ટેલિવિઝન આવ્યું તો ટેલિવિઝનની શ્રેણીઓ માટે ખૂબ લખ્યું. પછી સિનેમા આવ્યું તો 2-3 સિનેમાએ લખ્યા, સિનેમાના ગીતો લખ્યા. એમ જે આ સમૂહ માધ્યમ છે જેના દ્વારા આપણો શબ્દ બધા જ લોકો સુધી પહોંચે અને એમની સાથે એનું અનુસંધાન જળવાય, તમારી ભાષામાં કનેક્ટ થાય, એવું લખવું, એવી તાલીમ મળી. અને સર, જીફા 2022 વિશે શું કહેવા માંગશો? જીફા શરૂ થયું ત્યારથી હું એની સાથે જોડાયેલો છું. હું એની આરંભથી જ હું એનો જ્યુરી મેમ્બર છું એટલે સિનેમા જોઉં છું અને એ રીતે સિનેમાને સમજવાનો પ્રયત્ન કરું છું. નવી પેઢી કઈ રીતે સિનેમાના માધ્યમને જુએ છે એટલે બધા જ પ્રકારની ફિલ્મો બની છે. પણ મને લાગે છે આ વખતમાં વિષયનું ખાસું વૈવિધ્ય આવ્યું. નવી પેઢીના સર્જકો સરસ વિષયો પસંદ કરી લાવે છે, હિંમત કરીને સાહસ કરીને ફિલ્મ બનાવે છે. આર્થિક પાસું અગત્યનું જ છે પણ જે મર્યાદિત ટાંચા સાધનો હોય તો એમાં પણ પોતે જે માને છે એવી ફિલ્મ બનાવે છે એટલે ફિલ્મ મેકર્સને તો ખૂબ અભિનંદન આપવા પડે. અને જીફાનો હેતુ જ એ છે કે એવા સૌને આપણે આ મંચ ઉપર બોલાવીએ, થોડુંક એમને પ્રોત્સાહન મળે, એમને પોરસાવીએ અને આપણી ભાષા આપણી સિનેમા એનું ગૌરવ કરીએ. થેન્ક યુ સો મચ સર.